તો મિત્રો હું મેગી બનાવું મેગી તો મેં આમાં થોડુંક તેલ રેડ્યું જીરું નાખ્યું અને પાણી રેડી ને થોડુંક ઉકળવા દેશે તો આપણે મેગી ખાવાની છે શું મેગી જોરદારની મેગી ખાવાની છે આજે તો જો જબલામ કાઢીએ નહીં રે રમ રમ પડતી નહીં તો આપણે મેગી ખાવાની છે ચલો ભાવે છે મેગી કોમેન્ટમાં કરી દેજો મસ્ત મસ્ત કોમેન્ટ કરવાની છે તમારે બીજું કોઈ જ કરવાનું નથી જુઓ આ બાજુ કઢાઈમાં પાણી ઉકળે પહેલાં ફૂલ તો ગેસ કરો તો હજુ ઉકળશે ને તો હજુ પોણી થોડુંક ઘટે છે થોડુંક પોણી રેડવું પડશે બાકી બીજું કોઈ નહીં કારણ કે પછી પાછળથી પોણી રેડો ને મેગી નોશ્યા પછી તો મજા નહીં આવતી વધારે તો નહીં થઈ ગયું ને કે મારી મેગી બગડશે બાપા તમે કહેશો કે મોટી મોટી વાતો કરતી હતી મેગી તો આખી બરોબર નહીં બની તો હે ને મિત્રો હું મેગી બનાવું યાદ તો એવું કે પહેલી વાર તો બનાવતી નથી એવું નથી પણ તમને કહું ને તો હું મેગી બનાવી ખાઈશ જવારી તો એમાં તો મસાલાનું પેકેટ આવી છે આપણે નાખી દે અંદર કાંઈકા तो मसाला ना पैकेट तोड़ना पड़ेगा ये तोड़ना पड़ेगा हो क्या काम है तो काम है मैगी बनाऊ रही हमार मसाला पड़े तो उठे ए मैं आखो ना मसाला को खा करवाना હોય ને ખાવા મસાલા ખાવા પડે યાર તમે તો આમાં પાણી ભરી આવજો મેગી છે મોય આમાં પાણી ભરી આવજો થોડું આ મીઠું પાણી ભરજો પછી કલર ન સારો આવતો તું તો બેઠો રહી જા ભલે બેઠો નહીં પડે દૂધ દૂધ ઈ પણ એમ તારે ગ્લાસમાં પાણી હતું હોય સર દૂધ પેન દૂધ આમાં ભરી આલો આમાં શું કરું અરે આમાં પાણી વધારે થઈ ગયું બહુ પાણી ના થાય કરફુગો મસાલો હે બસ બસ મસાલો મોટા જો ઉપવાસ છે યાર ઉપવાસ કોઈ ના થાય કોગળો કરો કરો સોરી મસાલો જતા કોઈ વાંધો નહીં એમાં કોઈ ના થાય ઉપવાસ હતો તો ભૂલથી તો મસાલો જે મોએ ગોળે જે બીજું ચાહીએ કીધું તો મસાલા એ ઠેલી પડી લુકડાની પહેલાને કપડા કાલ લઈ જાય તો બે ની એમાં પડી જડશે કે આવું ક્યાં પડી ગઈ અલા મારો દીકરો મારો જયમીન ચોકડે રો મારા લાડકો દીકરો તું રોજો તો ચમ પપ્પા કપડા પહેરાવતો તો એટલે રોતો આ છે મારો લાડકો દીકરો મારા દીકરા માટે કોમેન્ટ થઈ જાય મિત્રો અને પેજમાં નવા હોય તો ફોલો શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરજો ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો ને ઇન્સ્ટામાં જોતા હોય તો ફોલો કરજો તો પાણી ઉકળી રહ્યું છે બાવ મેગી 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 ખાઓ મેગી ચલો ઉકળવા દો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો ટ્વિસ્ટ મળી જીવ તું શાને ફરે છે ગુમાનમાં તારે રેવું રાધા બધાના મકાનમાં ભાડાના મકાનમાં કીધું અત્યારે સારો લાગો તો રાધા બધાના મકાનમાં રાધો બા વખતે ગાડી બોલશે ઓ બાપ રાજા બા અમાર વિડિયો જોવો તો મને બોલતા નહીં કેચામાં બે જણા વાતો કરે હાવી તો જો આ છોકરા હેસકો ખાય રે લપસણી ખાય રે ના મંદિર હે મિત્રો મને 2 મહિના થઈ જાય હોય આયાને પણ ખબર નહીં છે એનું મંદિર હે જયમીના પપ્પા મંદિર છે એનું હે મેલડી માનું હે એટલે ફાઇનલ તો તમને નહીં ખબર લાગે ને તો જો મસ્ત મજાના હેસકા ખાય રહ્યા છે છોકરા અને આ બાજુ રમેહરાન મસ્તી કરે ને મારે ને પીટે એટલે મસ્તીમાં હો પાછું હાચુકડું નહીં તો અમારા જયમીન અને પપ્પા જોડે મસ્તી કરે હેરા તો આ તો પેલા મેલડીમાં જવાનું છે ને એટલે કરે હે પ્રવીણ ન તો કરે નહીં હોતા તો નાસ્તો બાસ્તો કરીને જાય ને એમ તો સારું રે કારણ કે એમને તો ખાવાનું નહીં અને મેં કીધું ખાલી મેગી બનાવી દઉં ને બીજું તો હું નહીં ખાવું અહીંયા જઈને ખાઈશ કીધું મસ્ત મજાનું એટલે મેગી ઉકળે યા શું થયું મેં કીધું અહીંયા હોય તો કશું નહીં ખેતા એટલે મેં કીધું મીઠું મીઠું ચાલો મીઠું મીઠું મારા મોબાઈલમાં થતું નહીં ને તમે તમારા ફોનમાં કનેક્ટ થાય તમારે એમ કરો મારો દીકરો મારો લાડકો દીકરો છે આ તો મારી જાન મારા જીગરનો ટુકડો નહીં બચ્ચા તો ચલો મેગી બને તો અધી બ્લોગમાં બન્યા રહેજો ચલો પ્યારી પ્યારી કમેન્ટ કરી દેજો હો અને આ બાજુ ટીવી ચાલુ છે જો મારા જયમીન માટે જો પ્રવીણે છે મસ્ત બેહાડ દીધા હે જયમીન ને અમારા હાલો જયલી શું કરે છે મારો દીકરો હોઈ જા ને બેઠો થઈ જશે હો બેઠો થઈ જા આ જો મારું ડાચું
અહીં અમારા માતાજી છે ચામુંડમાં, ખોડિયારમાં, ગોગા બાપા, બધાય દેવી અમે તો બેહાડી દીધા હે અમારા મંદિરે. જો શેક નહીં કોઈ કટે, કોઈ જ ના કટે. તો જો મસ્ત મેગી થઈ ગઈ છે. આપણે સિમ્પલ જ મેગી બનાવ્યો, આપણે ખાલી એનો જે મસાલો હતો ને એ જ યુઝ કર્યો, બાકી કશું કર્યું નહીં. તો ઠંડી થાય એટલે મસ્ત ડોંગળી નાખીને બનાવતી હોય, ટોમેટો બોમેટો નાખીને. તો થોડોક વધારે બને ને, કટિંગ કરવાનું તો દોર આવે, બાકી બને તો બધી જ મસ્ત જ. આમ થોડીક વધારે બને ને, પેટે ભરાય. હા ચાલે તો અડે ને. આ તો અહીંયા કંપનીમાં આ કઈ બનાવી નાખું જ કાંઈ. ચાલે, આટલે તો પેટ ભરાઈ જાય. શું પેટ ભરી જાય. ખૂબ બધી છે જો. સારું, ટાટા બાય બાય, જય માતાજી. યાર બહુ હવે ખાલી કરીને મેલ્યો લઈ જતા નહીં. લે. આવજો, ટાટા બાય બાય. હેડો હું તૈયાર થઈને બેઠી હું, પછી આપણે જાઉં હો. તો મેગી ખાઈ લઉં.